હવે જો પ્રકરણ 3 માં સ્વાધ્યાય 3.6 માં પ્રશ્ન 2 કે બે ક્રમિક એકી સંખ્યાઓનો ગુસા શું મળે. આના અગાઉના લેક્ચરમાં આપણે શીખ્યા હતા કે બે બેકી સંખ્યાઓ આપી હોય ને બંને ક્રમિક બેકી સંખ્યા આપી હોય તો એનો ગુસા કેટલો મળે, અને એનો કાલ તમે પ્રેક્ટિસ કરી અને દાખલો આપણે બોર્ડ ઉપર બે દાખલા ગણ્યા હતા. બે દાખલાનો જવાબ મળ્યો, બંનેનો જવાબ આપણને 2 મળ્યો. એટલા માટે આપણે એવું નક્કી કર્યું કે કોઈ પણ બે બેકી ક્રમિક બેકી સંખ્યા હોય તો એનો ગુસા લગભગ 2 મળે. શીખેલા? એના અગાઉના લેક્ચરમાં આપણે એવું શીખ્યા હતા કે ક્રમિક સંખ્યા, એકી બેકી નહીં, ક્રમિક સંખ્યા, જેમ કે ક્રમિક સંખ્યા કોને કહેવાય તો કે 15 16 18 19 21 22 ટૂંકમાં તરત આવતી સંખ્યાને કહેવાય ક્રમિક સંખ્યા. ક્રમિક બેકી સંખ્યા કાલે શીખ્યા કે 24 26 28 30 32 34. ક્રમિક એટલે એક પછી એક આવતી તરતની સંખ્યા, પણ કેવી? બેકી. અને આજે આપણે શીખવાનું છે ક્રમિક એકી સંખ્યાઓ. એટલે આપણે ધારણા કરી લઈએ કે ધારો કે બે ક્રમિક એકી સંખ્યા કોઈ પણ બે પણ એકી સંખ્યા ક્રમમાં હોવી જોઈએ, જેમ કે ધારીએ 7 અને 9. પછી તમે કોઈ પણ સંખ્યા લઈ શકો, જેમ કે 11 13 થાય ને, 15 17. ક્રમમાં એક સંખ્યા બેકી છોડી દેવાની, એકની એકી લેવાની. એકી આ બંને એકી એકી છે, બેકી સંખ્યા વચ્ચેની છે એ આવતી નથી. એક નહીં એક એકી હોય ને એક નહીં એક બેકી હોય, એ તો ખબર છે બધાને. એટલે આપણે બે સંખ્યા લીધી, કઈ? 7 અને 9. તો 7 અને 9 ના આપણે અવયવો લઈએ તો 7 ની નિસરણી કરીએ અને 9 ની નિસરણી કરીએ. 7 એકાને 7, 3 3 9, 3 એકાને 3. 7 ના અવિભાજ્ય અવયવ, અવિભાજ્ય અવયવ જે મળ્યો માત્ર 7. એક લ્યો તોય ચાલે, ના લ્યો તોય ચાલે. 9 ના અવિભાજ્ય અવયવ 3 ગુણ્યા 3. હવે અહીંયા આપણને ચોખ્ખું દેખાઈ આવે કે 7 અને 9 ના સામાન્ય અવિભાજ્ય અવયવ નથી. છે કોઈ અવયવ? તો કે સામાન્ય અવિભાજ્ય, સોરી ખાલી અવયવ નહીં, અવિભાજ્ય અવયવ નથી. હવે અવિભાજ્ય અવયવ નથી તો કોઈ પણ નો અવિભાજ્ય અવયવ ના હોય તો એનો અવયવ કયો હોય? એટલે કે 7 અને 9 ના 9 નો સામાન્ય અવિભાજ્ય અવયવ 1 છે. તેથી આપણે એમ કહી શકીએ કે તેથી 7 અને 9 નો ગુસા 1 છે. કોઈ પણ અવયવ ન હોય એટલે એનો ગુસા કેટલો મળે? 1. જેમ આપણે ક્રમિક સંખ્યામાં ગુસા 1 મળ્યો, કેમ કે એમાં પણ કોઈ આપણને એવી સંખ્યા નહોતી મળતી કે બંનેમાં સામાન્ય હોય, મળતી નહોતી મળતી. પછી કાલનો દાખલો ગણ્યો, એમાં એવું હતું કે બે બેકી સંખ્યામાં ક્રમિક બેકી સંખ્યામાં આપણને ગુસા મળ્યો હતો કે કેટલો મળ્યો હતો? તો કે 2 મળ્યો હતો. પાછો આજ ત્રીજો પોઈન્ટ એવો બન્યો કે બે ક્રમિક એકી સંખ્યાનો ગુસા કઈ સામાન્ય અવયવ નહીં હોવાના કારણે કેટલા મળે છે? 1. આપણે અવયવ જ્યારે શરૂઆતમાં શીખ્યા ત્યારે જ મેં તમને કીધું હતું કોઈ પણ સંખ્યાનો કોઈ અવયવ ન હોય તો 1 તો હોય જ તે. સમજાય છે? સામાન્ય અવયવ. પછી કોઈ પણ સંખ્યાના 2 અવયવ હોય, એક સંખ્યા પોતે અને એક પણ ઈ ક્યારે? ખાલી અવયવ કીધા હોય ત્યારે. અહીંયા કેવા અવયવ કીધા છે? અવિભાજ્ય અવયવ. અને એ અવિભાજ્ય અવયવના આધારે સામાન્ય અવિભાજ્ય અવયવ લેવાના કીધા છે. બરાબર? એમ કે 7 ના અવિભાજ્ય અવયવ તો કયા કયા મળે? તો કે 7 અને 1 મળે. પણ આ માત્ર 7 ની વાત થાય છે. અહીંયા 7 અને 9 બંનેની વાત આપણે કરીએ છીએ, એટલે સામાન્ય અવિભાજ્ય અવયવ લેવાના છે. અને એ સામાન્ય અવિભાજ્ય અવયવમાં કોઈ નથી, એટલા માટે 1 છે. એટલા માટે ગુસા કેટલો થશે? 1.